2.5 પ્રશ્ન એકનો ત્રીજો દાખલો છે. એક્સ પ્લસ 7 માઇનસ 8x અપોન 3 બરાબર 17/6 એટલે 17/6 માઇનસ 5x છેદમાં 2. હવે આના છેદમાં 1 છે, આના છેદમાં 1 છે, કંઈ નડતું નથી, પણ આ 3, 6 અને 2 નડે. પણ હજુ થોડું હું ધ્યાનથી આ રકમને જોઉં તો 2નો ગળ્યો 2 એકા 2, 2 2 4, 2 3 6, 2ના ઘડિયામાં 6 આવે છે એટલે 2 અને 6નો લસા પણ 6. 3નો ઘડિયો બોલે તો 3 એકા 3, 6, તો 3 અને 6નો લસા પણ 6. આમાં લસાનો દાખલો ગણવો પડશે નહીં, આપણે સહેલું કામ થઈ ગયું તો સીધે સીધું લખી નાખીએ લસા બરાબર 6. માટે તો બધાને 1 2 3 4 5, પાંચે 5 પદોને આપણે કેટલા વડે ગુણવાના છે? તો જો આ પહેલાં એક્સ છે તો 6 × x વત્તા 6 × 7 ઓછા 6 × 8x છેદમાં 3 બરાબર 6 × 17/6 ઓછા 6 × 5x છેદમાં 2. બધાને 6 આપવાના છે, જોજો કોઈને ખોટું લાગે નહીં, કોઈ રહી ના જાય, હા, બધાને પ્રસાદ આપવાનો 6નો. ચલો હવે આપણે જ્યાં છેદ ઉડતા હોય ત્યાં ઉડાડીએ. 3 એકા 3, 3 2 6, તો 3 વડે 6નો છેદ ઉડાડીએ તો 2 આવે. ડાયરેક્ટ કરીએ છીએ હવે આપણે, 6 ગયા 6 ગયા, 2 એકા 2, 2 2 4, 2 3 6, અહીંયા વધ્યું, શું વધ્યું? 6 × x એટલે કે 6x, 6 × 7 = 42, 6 × 7 = 42, 2 × 8x એટલે 2 8 અથવા તો 8 2 16x. ઘડિયો બોલ્યા વગર આપણને ના આવડે તો બરાબર આપણા ઘડિયા પાક્કા ના કહેવાય બેટા. 17 બરાબર છે એમની એમ જ. 3 × 5x એટલે 3 × 5 = 15x. ઓકે, હવે બહુ સિમ્પલ દાખલો થઈ ગયો, પણ એની પહેલાં શું કરવાનું? તો કે આ એક્સ એક્સ એક તરફ છે એનો સરવાળો કે બાદબાકી થતું હોય તો કરવાનું. તો અહીંયા 6x છે ને અહીંયા -16x છે, બંનેની નિશાની સરખી છે કે જુદી જુદી? જુદી જુદી. તો બાદબાકી થાય તો 16માંથી કેટલા કાઢવાના? બરાબર, પણ એ પહેલાં હું શું કરું? 42 મૂકી દઉં, 42 એમની એમ મૂકી દઉં. હવે આ બંનેમાંથી નિશાની કઈ આવશે? માઇનસ આવશે. 16માંથી 6 જાય તો 10x બરાબર. પેલી બાજુ શું વધ્યું છે? તો કે 17 - 15x. ચલો 42 છે એને આપણે પેલી બાજુ લઈ જઈએ અને 15xને આ બાજુ લઈ જઈએ, પણ જે અહીંયા રહેવાનું છે એને તો પહેલાં લખીએ ને કે ભાઈ 10 તો અહીંયાની અહીંયા જ છે, 10x અહીંયા છે બરાબર છે, 17 આ બાજુ ત્યાંના ત્યાં જ રાખવાના છે. તો હવે શું કરવાનું બેટા? જગ્યા રાખવાની થોડીક રહી ગઈ છે, થોડી જગ્યા રાખીશું બરાબર. અહીંયા 17 ત્યાંના ત્યાં, -15x ને આ બાજુ લાવીશું તો શું કરશું? +15x. અને આ 42ની આગળ કોઈ નિશાની નથી દેખાતી એટલે પ્લસ કહેવાય. એ 42ને પેલી બાજુ લઈ જઈએ, શું થઈ જશે? -42. ઓકે, હવે આ બેની નિશાની સરખી કે જુદી જુદી? બરાબર છે, જુદી જુદી હોય તો બાદબાકી થાય. 15માંથી 10 કાઢી નાખો, 5x, અને 15 મોટા છે દેખાય છે એટલે એનું નિરપેક્ષ મૂલ્ય જે છે એ 10 કરતાં વધારે છે બરાબર છે, માટે એની નિશાની પ્લસ આવશે બરાબર. 17માંથી 42 ના જાય, પણ 42માંથી 17 કાઢવાના, માઇનસ આવશે જવાબ. ચલો 20 કાઢી નાખો 42માંથી, 22, 3 વધારાના બાદ કર્યા હતા ને એ પાછા ઉમેરદો, 25. 5x બરાબર -25. 5 અને x ની વચ્ચે કઈ નિશાની છે? 5 અને x ની વચ્ચે કઈ નિશાની છે? ગુણાકાર. તો 5 ક્યાં જશે? તો 25 ના છેદમાં 5, 5 વડે, હા, તો પાયો 25. તો માટે x બરાબર -5, x બરાબર -5.